विद्यार्थी मित्रों हूँ सफीक सर आप तमामनो ओरिएंटल हायर सेकेंडरी यूट्यूब चैनल में स्वागत करूँ छूँ। मित्रों लास्ट विडियो में अपने धोरण 11 में खाताओं प्रकार विषय एट खाताओं वर्गीकरण के क्या खाता है टोटल 3 खाता हो व्यक्ति खाता माल मिलकत खाता उपज खर्च खाता अने ए खाता में कया कया खाता समावेश थाय छे एनु आखो आपणे लिस्ट जोई गयो हतो। तमारे विद्यार्थीओ ए जे खाता लिस्ट लखायुं छे ए वारंवार याद करवाना छे के कया खाता में कया कया खाता समावेश थाय छे। हवे आजे जे आपणे शीखवानुं छे ए छे खाताना उधार जमाना नियम। आ सौथी महत्वनो ले मुद्दो छे एम समझी लो कि आखू अकाउंट छे ए खाताना नियम उपर आधारित छे। खाताना जे उधार जमाना नियम होय छे ए खाताना उधार जमाना नियम पर पूरेपूरू आखू अकाउंटन्सी छे ए आधारित छे एनू बेजिक छे। जो तमने खाताना नियम ना आवडे तो तमने अकाउंट ना आवडे एम कही शकाय। एटले आजे आपणे जे शीखवानुं छे खूब ज अगत्यनुं छे। जो आ आवडशे तो आगळना बधा ज चेप्टरो तमने आवी जशे। एटले सौ प्रथम आपणे खाताना जे प्रकारो हता 3 प्रकारो हता पहेलुं व्यक्ति खातुं एना पछी माल मिलकत खातुं एना पछी छे उपज खर्च खातुं। तो आजे आपणे ए बधा खाताना नियम जोईए अने एना पछी एनी समजूती जोईए के ए केवी रीते उधार के जमा करवा के कोना खाते उधार आवे ने कोना खाते जमा आवे। तो सौ प्रथम आपणे व्यक्ति खातुं तो व्यक्ति खातानो नियम छे लाभ लेनार खाते उधार लाभ लेनार खाते शू थाय छे उधार आवे छे अने लाभ आपनार खाते जमा। फरीथी कहूँ छूं ज्यारे पण कोई खाता में कोई व्यवहार में व्यक्ति खातो संकळायेलू होय तो व्यक्ति खाता में ए जोवानुं के ए व्यक्ति लाभ लेनार बने छे के लाभ आपनार बने छे। जो लाभ लेनार होय तो ए लेनार खाते उधार करवामां आवशे अने जो ते व्यक्ति लाभ आपनार होय तो ए व्यक्ति खाते जमा करवामां आवशे। एना पछी छे बीजो नियम छे माल मिलकत। तो माल मिलकत खातानो नियम छे के माल मिलकत आवे तो उधार आवे तो उधार अने माल मिलकत जाए जाए तो जमा। कोई पण संजोगोमां पेढ़ीमां माल आवे दाखला तरीके आपणे खरीदी करीए छे तो खरीदी करीए छे तो आपणी पासे पेढ़ीमां शुं आवे छे माल आवे छे माटे खरीद खाते शुं करवामां आवे उधार। अने धारो के आपणे पेढ़ीमां वेचाण करीए छे तो वेचाण करीए एटले माल शुं थाय छे जाय छे अने जो कोई संजोगोमां माल के मिलकत जाए तो जाए तो एना खाते शुं करवामां आवे जमा एटले वेचाण खातुं शुं थतुं होय छे जमा थतुं होय छे। एना पछी आवे छे उपज खर्च खातुं। तो उपज खर्च नो नियम छे खर्च के नुकसान खाते उधार अने उपज एटले आवक के लाभ होय तो एना खाते जमा। मित्रों कोई पण खर्चो होय पेढ़ीनो जे पण कई खर्च करवामां आवे दाखला तरीके आपणो कर्मचारी छे ने अने कर्मचारीने आपणे शुं चूकवीए छे पगार चूकवीए छे तो ए पगार शुं छे आपणो खर्च छे माटे जो खर्च थतो होय तो उधार करवामां आवे। ए ज रीते कोई नुकसान थाय धारो के चोरीथी नुकसान थई गयो आपणे चोर आव्यो आपणी पेढ़ीमां अने माल चोराईने भागी गयो तो आपणने शुं थयुं नुकसान तो ए चोरीथी थईल नुकसान तो नुकसान खातुं पण शुं थाय उधार। एवी ज रीते कोई आवक के लाभ थई जाय आवक के लाभ दाखला तरीके आपणने दलाली मळी आपणे शुं करी छे अथवा कमीशन मळ्युं तो ए मळ्युं छे ए आपणी आवक छे माटे कमीशन खाते शुं थशे जमा थशे। एवी ज रीते आपणने कोई लाभ थाय कोई मिलकत वेचाण करीए धारो के 15,000 मिलकत आपणे 20,000 वेची काढीए तो 15,000 हती वेचाण केटलामां कर्युं 20,000 थयुं तो एटले आपणे शुं कर्युं छे आपणने लाभ थयो छे केटला रूपियानुं 5,000 तो उपज के लाभ होय तो एना खाते शुं थाय जमा थाय। आ हता आ तमारे 5-5 वार लखवाना छे याद करी लेवानुं छे ज्यां सुधी याद ना थाय त्यां सुधी तमारे आ लखता रहेवानुं छे अने दरेक व्यवहारमां दरेक वखते आ 3 नियम छे हूँ फरीथी कही दऊं। व्यक्ति खातानो नियम लाभ लेनार खाते उधार
लाभ अपनार खाते जमा। माल मिलकत खाता नो नियम, माल मिलकत आवे तो उधार, जाए तो जमा। उपज खर्च खाता नो नियम, खर्च के नुकसान होय तो उधार अने उपज के लाभ थाय तो एना खाते जमा करवामां आवे छे। हवे आपणे नी समजूती जोईए के केवी रीते व्यक्ति खातु उधार थाय छे के जमा थाय छे, ए हुं तमने समजावुं। तो पहेला सौप्रथम आपणे व्यक्ति खाताना नियमनी समजूती आपणे लईए के राधा पासेथी रूपिया 10,000 नो माल खरीद्यो। तो व्यक्ति खातु सेमा संकळायेलुं होय तो मोस्ट ऑफली शुं होय छे के जे व्यवहार उधार होय, जो उधार व्यवहार होय तो एमां देवादार लेणदार एटले व्यक्तिओना संबंध होय छे, अथवा तो कोई व्यक्तिने आपणे चुकवणी करीए। धारो के ए व्यक्तिने आपणे 10,000 नाणा चूकव्या, तो कोणे चूकवीए छे? एने चूकवीए छे। तो ए शुं बने छे? लाभ लेना, नाणा तरत ज लई लेशे आपणी पासे, तो ए खाते शुं थशे? उधार। એવી જ રીતે કોઈ આપણને રૂપિયા આપી જાય, આપણે ઉઘરાણી થઈ હોય, ધારો કે બી વ્યક્તિ બી પાસેથી રૂપિયા 10,000 મળ્યા, તો આપણી પાસે શું રોકડ આવી? પણ કોણ આપે છે? વ્યક્તિ આપે છે। શું નામ છે એનું? બી। તો બી લાભ શું બને છે? આપનાર। તો જો આપનાર બને તો એના ખાતે શું થાય? જમા। એટલે પહેલા એ નક્કી કરવું પડે કે આમાં વ્યક્તિ ખાતું છે કે નહીં। તો આ છે આપણો રાધા પાસેથી રૂપિયા 10,000 માલ ખરીદ્યો। તમને ખબર છે કે વ્યક્તિનું નામ છે અને રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે ઉધાર વ્યવહાર છે, એટલે ચોક્કસ આમાં એક ખાતું તો વ્યક્તિ આવે। તો આપણે રાધા નામની વ્યક્તિ પાસેથી માલની ખરીદી કરી છે, તો આપણી પાસે માલ આવે છે, પણ આ માલ કોણે આપ્યું છે આપણને? હા, રાધાએ। રાધા પાસેથી ખરીદી કરી, તો રાધા શું બને છે? આપનાર। શું બને છે? રાધા માલ આપે છે આપણને, એટલે એમ લખવાનું રાધા લાભ આપનાર છે। માટે આ ખાતામાં કોના ખાતે? ઓર આપનાર ખાતાનો નિયમ છે કે વ્યક્તિ ખાતામાં આપનાર ખાતે શું થાય છે? જમા। માટે રાધા ખાતે શું થશે? રાધા ખાતે જમા। શું થઈ જશે? રાધા ખાતે શું થઈ જશે? જમા। એ જ રીતે હવે આપણે બીજું ઉદાહરણ લઈએ કે મીરાને રૂપિયા 5,000 માલ વેચ્યો। આપણે માલ કોને વેચી છે? મીરાને વેચીએ છીએ। તો મીરા શું બનશે? લાભ લેનાર, એ લઈ લેશે આપણી પાસેથી માલ લે છે, એટલે આ આ વ્યવહારમાં શું છે? મીરા લાભ લેનાર છે, લેનાર લેનાર છે। અને તમને ખબર છે નિયમ છે કે જો કોઈ લાભ લેનાર હોય તો લેનાર ખાતે શું થાય? ઉધાર કરવું પડે, એટલે મીરા ખાતે શું થાય? ઉધાર થાય। શું થાય? ઉધાર। એટલે જ્યારે પણ કોઈ વ્યક્તિ હોય તો તમારે એ વિચારવાનું, એ લાભ લેનાર છે કે લાભ આપનાર છે? જો લાભ લેનાર હોય તો એ લેનાર ખાતે ઉધાર થાય, જો એ લાભ આપનાર હોય તો એ આપનાર ખાતે જમા થાય। એટલે દરેક વ્યવહારમાં તમારે વ્યક્તિ ખાતું આવતું હોય તો એ વિચારવું પડે। ચલો હવે આપણે માલ મિલકત ખાતાના નિયમની સમજૂતી મેળવીએ। તો આમાં બે છે, રૂપિયા એક, નંબર એક, 3,000 માલ ખરીદ્યો છે આપણે। શું કર્યું છે? માલની ખરીદી કરી છે, એટલે ખરીદી કરો તો પેઢી પાસે શું આવે છે? માલ આવે છે, આપણી પાસે માલ આવ્યો છે, એટલે શું છે? માલ આવે છે। અને તમને ખબર છે કે જ્યારે માલ આવે, અહીંયા રોકડ વ્યવહાર છે, કારણ કે વ્યક્તિનું નામ પણ નથી, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી। ખરીદી કરવા જઈએ, આપણે કોઈ પણ માલ ખરીદીએ તો આપણી પાસે શું આવે? માલ આવે છે, અને માલ આવે એને શું કહેવાય છે? ખરીદી। જો પેઢીમાંથી આપણે માલ જાય, એટલે જો કોઈ વ્યક્તિને આપણે વેચાણ કરીએ, એને વેચાણ કહેવામાં આવે, રોકડેથી કે ચેકથી કે ઉધાર, તો આપણે પાસે માલ આવે છે તો એની અસર થાય છે ખરીદ ખાતે। તો માલ આવે છે તો આ તો માલ મિલકત છે, તો માલ મિલકતના નિયમ મુજબ મિત્રો આવે તો શું થાય છે? ઉધાર। આવે તો શું થાય છે? ઉધાર। માટે ખરીદ ખાતું શું થઈ જશે? ઉધાર। પણ આ વ્યવહારમાં બંને મિલકત જ છે, આપણે માલ ખરીદ્યું અને ખરીદવા ગયા તો સેનાથી ખરીદ્યું? અંદર કોઈ વ્યક્તિનું નામ નથી કે રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ ના હોય તો આ વ્યવહાર કેવો કહેવાય? રોકડેથી। આનો અર્થ કે આપણે માલ ખરીદ્યું, સામે શું આપે છે? નાણાં, એટલે નાણાં શું જાય છે? જાય છે, રોકડ આપણી પાસેથી શું થાય છે? જાય છે। તો આમાં બંને જે ખાતા છે એ મિલકત છે, રોકડ જાય છે, અને તમને ખબર હોય મિલકત ખાતાનો નિયમ છે જાય તો શું થાય? જમા। માટે આ ખાતામાં રોકડ ખાતે શું થશે? જમા।
એટલે બે ખાતે અસર થાય છે, બંને માલ મિલકત છે, ખરીદી પણ માલ મિલકત છે, રોકડમાં માલ મિલકત છે, બંને જો માલ મિલકત હોય તો માલ મિલકતનો તમારે નિયમ લગાડવું પડે. અગાઉ આપણે જે ખાતાના પ્રકારમાં શીખ્યા હતા તો તમને ખબર હોવી જોઈએ, ખરીદ ખાતું એ માલનું ખાતું છે એટલે માલ મિલકત છે, રોકડ ખાતું એ શું છે, એ પણ માલ મિલકત છે રોકડ હોય, બરોબર. એ જ રીતે અહીંયા રાધા એ વ્યક્તિ છે એટલે વ્યક્તિ ખાતાનો નિયમ લાગુ પડે, અહીંયા મીરા છે, મીરા એ વ્યક્તિ છે માટે વ્યક્તિ ખાતાનો નિયમ લાગુ પડે. એ જ રીતે હવે બીજો વ્યવહાર જોઈએ, 2500નો માલ વેચ્યો, આપણે માલ વેચીએ, જ્યારે માલ વેચીએ તો પેઢીમાંથી માલ શું થાય છે, જાય છે. જો માલ જાય છે તો માલ તો મિલકત છે, માટે માલ જાય છે એટલે એને શું કહેવાય છે, વેચાણ કહેવાય છે. શું છે, વેચાણ. એટલે અસર કોના ખાતે આવે, વેચાણ ખાતે. કોના ખાતે આવે, વેચાણ ખાતે. અને કોઈ પણ રીતે પેઢીમાંથી માલ જાય અને જાય તો એ માલ મિલકતના નિયમ પ્રમાણે જાય તો શું થાય, જમા. માટે અહીંયા વેચાણ ખાતું શું થશે, જમા. હવે આપણે માલ વેચ્યો તો સામે શું મળ્યા, આપણને નાણાં મળ્યા, કારણ કે અહીંયા વ્યક્તિનું નામ નથી કે રોકડ કે ચેક શબ્દ નથી. તો આ વ્યવહાર કેવો થયો, રોકડ વ્યવહાર. આપણે અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે રોકડ અને ઉધારની સમજૂતી ઓળખ કેવી રીતે કરવાની. તો આ વ્યવહારમાં રોકડ કે ચેક શબ્દ નથી અને વ્યક્તિનું નામ પણ નથી. જો બંને ના હોય તો એ વ્યવહારને શું કહેવાય છે, રોકડ વ્યવહાર કહેવામાં આવે છે. માટે અહીંયા રોકડ આવે છે, આપણે કોઈને માલ વેચીએ તો રોકડ શું થાય છે, આવે છે. અને એ મુજબ રોકડ ખાતે અસર કરવી પડે, રોકડ ખાતે અસર લખવાની. અને એ રોકડ આવે છે તો નિયમ માલ મિલકતમાં રોકડ આવે છે એટલે આવે તો ઉધાર. માટે અહીંયા નિયમ મુજબ રોકડ ખાતે શું થશે, ઉધાર. એવી જ રીતે હવે ઉપજ ખર્ચ ખાતાની આપણે સમજૂતી મેળવીએ. કોઈ પણ ખર્ચા હોય, પેઢીમાં થતા કોઈ પણ ખર્ચા હોય, એ ખર્ચ ખાતે શું થતું હોય, ઉધાર. ને આવકો ખાતે શું થતું હોય, જમા. તો અહીંયા લખેલું છે પગારના 1500 ચૂકવ્યા. જો ચૂકવ્યા છે એ રોકડ વ્યવહાર કહેવાય છે, એટલે આપણી પાસેથી રોકડ શું થાય છે, જાય છે. ને રોકડ એ માલ મિલકત છે તો રોકડ ખાતું શું થશે, નિયમ માલ મિલકતનો, રોકડ જાય તો શું થાય, જમા. પણ આ શું ચૂકવીએ છીએ, પગાર. પગાર એ શું છે, પેઢીનો ખર્ચ છે, ધંધાનો શું છે, ખર્ચ. પગાર એ ધંધાનો શું છે, ધંધાનો ખર્ચ છે. અને નિયમ મુજબ ખર્ચ ખાતે શું કરવામાં આવે, ઉધાર. તો પગાર ખાતે ઉધાર, પગાર ખાતે શું થશે, ઉધાર. એવી જ રીતે કોઈક વાર એવું હોય, મજૂરીના રૂપિયા 1500 ચૂકવ્યા, તો મજૂરીના પણ ચૂકવ્યા હોય તો મજૂરી પણ ખર્ચ છે, ગમે તે ખર્ચ. જાહેરાત ખર્ચના ચૂકવ્યા, સ્ટેશનરી ખર્ચના ચૂકવ્યા, આ તમામ ખર્ચાઓ છે. અને આ ખર્ચાઓ ખાતે હંમેશા ઉધાર થાય એટલે પગાર ખાતે શું થયું, ઉધાર. આનાથી વિરુદ્ધ કે કોઈ આવક મળે, જે રીતે અહીંયા બીજો એક્ઝામ્પલ છે, કમિશનના રૂપિયા 1000 મળ્યા, તો મળ્યા સેમા મળ્યા, રોકડા મળ્યા. કારણ કે મળ્યા, ચૂકવ્યા આ બધા શબ્દો હોય તો એ શું સૂચવે છે, કે આ વ્યવહાર રોકડ વ્યવહાર છે. તો કમિશનને આપણને 1000 રૂપિયા મળ્યા છે તો રોકડ આવે છે, અને રોકડ એ માલ મિલકતમાં આવે, તો માલ મિલકતમાં મુજબ આવે તો ઉધાર, એટલે રોકડ ખાતું ઉધાર થાય. પરંતુ અહીંયા શું મળ્યા છે, કમિશન. તો જો કોઈ આવક મળે, આને આવક કહેવાય, તો એ કમિશન શું છે, કમિશન આવક છે, ધંધાની શું છે, આવક છે. અને નિયમ મુજબ શું છે, કે આવક ખાતે એટલે કમિશન ખાતું શું થઈ જાય, જમા થઈ જાય. તો મિત્રો, હવે આપણે ત્રણે ત્રણ ખાતાની સમજૂતી મેળવી, કે આખું લિસ્ટ મેં લાસ્ટ વિડીયોમાં આપેલું છે કે વ્યક્તિ ખાતા કયા કયા હોય, મેં ફુદડી પણ કરી છે વ્યક્તિ ખાતામાં, એ મહત્વના છે. મહેરબાની કરીને જો તમે એ યાદ રાખશો, એ જો ખાતાના જે લિસ્ટ છે એ યાદ રાખશો, તો જ તમને નક્કી થઈ શકશે કે આ ખાતું વ્યક્તિ ખાતામાં આવે કે માલ મિલકત ખાતામાં આવે કે ઉપજ ખર્ચ ખાતામાં આવે. અને જો એ નક્કી થઈ જાય ત્યાર પછી તમારે નિયમ લગાડવાનું, જો વ્યક્તિ ખાતાનો નિયમ હોય તો વ્યક્તિ ખાતાનો નિયમ વાપરવાનો, જો કોઈ માલ મિલકત ખાતું હોય તો એનો નિયમ આવે, જો કોઈ ઉપજ ખર્ચ ખાતું હોય તો એનો નિયમ આવશે.
હવે મિત્રો, હવે આપણે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું તો આપણે ડાયરેક્ટ દાખલાઓ કરીશું. અરે એટલા માટે તમારે આ જે પણ નિયમો લખ્યા છે મેં, એને 5-5 વાર લખીને યાદ કરવાના છે અને તમને મોઢે થઈ જવા જોઈએ. અને તમે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ પૂછે કે ભાઈ વ્યક્તિ ખાતાનો નિયમ બોલો અથવા તો માલ મિલકત કે ઉપર, તો તમને બધાને જ આવડવા જોઈએ. એટલે આ છે બેઝિક, આખા અકાઉન્ટનું જે બેઝ છે ને અકાઉન્ટ, આ ત્રણ જે નિયમ છે એના ઉપર આધારિત છે. એટલે મહેરબાની કરીને આ યાદ રાખજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે લેક્ચરમાં આપણે દાખલાઓ સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી બાય.